હવે જો સ્વાધ્યાય 3.6 માં પ્રશ્ન 1 ગુસા શોધો એમાં આપણે A ગણ્યો, B અને C તમારે ગણવાનો છે અને D હું ગણાવું છું. રેડી? જેમાં સંખ્યા આપી છે 27 અને 63. સૌથી પહેલા બંને સંખ્યા કેવી છે? જેને આવડે આ તો કરશે. તારા હાલો વિભાજ્ય છે એ તો સાચું છે. એની સિવાય બીજું શું કહી શકાય? એકી સંખ્યા છે. 27 એકી છે અને 63 એકી છે. જો એકી સંખ્યા હોય તો ભાગ આપણે બેકી સંખ્યા વડે પાડી શકશું? નહીં પાડી શકીએ. કેટલાય પાડવો પડશે? ત્રણે ભાગ પાડો. અથવા તો કોઈ પણ એકી સંખ્યા વડે ભાગ પાડવો પડશે. બેકી સંખ્યા વડે ભાગ પાડી શકાશે નહીં. રેડી? 27 જો બેકી સંખ્યા હોય તો તમને આવડે છે, એકી સંખ્યા હોય તો તમને આવડે છે, પણ હું એ રીતે તમને ભાગ શીખવાડું છું કે પહેલા આનો ત્રણે ભાગ પાડવાનો. 3 9 એટલે 27 ના આપણે અવિભાજ્ય અવયવ લઈએ એટલે કે નિસરણી બનાવીએ તો 27 ભાગ્યા 3 એટલે મળ્યા 9. 9 થી તો હમણાં આપણે ગણ્યું હતું 3 એ 3 એટલે 9 અને 3 એકાને એવી જ રીતે હવે પાડવાના છે 63. જો ભૂલ એ નહીં કરવાની કે ડાયરેક્ટ તમે 7 કે 9 ભાગ પાડવા નહીં જતા રહેવાનું. શરૂઆત 2 થી ન શરૂ કરવાની. 2 3 4 5 6 જો ભાગ ન ચાલે ને તો આગળની સંખ્યા પાસે જવાનું, નહીતર જવાનું નહીં. જો પછી તમે કાલનો દાખલો હોય કે પ્રમ દિવસનો તમને પ્રેક્ટિસમાં દાખલો આપ્યો તો તમે ડાયરેક્ટ એવી રીતે ભાગ પાડી દીધો. 63 7 9 એટલે હવે તમે નિસરણી કરો કેવું મળે કે 63 નો ભાગાકાર 7 કરો કેટલા મળ્યા? 9. પછી તમે શું કરશો? 9 એકા 9. તો આ અવયવ એક રીતે સાચા પડે, પણ જ્યારે તમારે સામાન્ય અવયવ લેવો હોય તો ખોટા પડે. કેમ કે આમાં તમે 9 અને અહીંયા તમને કદાચ 9 ન મળ્યા તો, કેમ કે મેં જો અવિભાજ્ય સંખ્યા લીધા 3 × 3 × 3 તો એ પ્રમાણે તમને સામાન્ય રીતે દેખાય નહીં. પછી ગુણાકાર કરીને મેળવો તો કદાચ મળી જાય, પણ ઘણી વખત સંખ્યા એવી થાય છે કે આવો મોટો ગુણાકાર કરેલો હશે તો એ તમને ગુણાકાર મળશે નહીં. હવે બસ આમાં તમે ત્રણે ભાગ પાડો તો ગાણિતિક રીતે આ દાખલો ખોટો પડે. સમજાય છે? આમ સાચો જ છે, અવયવ સાચા છે, પણ તે મૂંધાયેલા. જો પહેલા 7 આયા, 3 આયા, 3 આયા તો ક્રમશઃ આપણે હલાય જેથી કરીને દાખલામાં ભૂલ ના પડે. બરાબર? બાકી આ રીતે તમે નિસરણી કરો તોય કંઈ ખોટી પડવાની નથી, પણ આપણી રીતે આપણી દ્રષ્ટિએ ખોટી છે એવું વિચારી અને 63 નો આપણે એવી રીતે અવયવ પાડો. પહેલા એનો ત્રણે ભાગ પાડો. 3 દુ 3 એકા કેટલા મળ્યા? 21. હવે ત્રણે ભાગ પાડ્યો એટલે બે ભાગ પાડી શકાય. 3 અથવા 3 થી આગળની સંખ્યા લેવાની. 3 ને ટ્રાય કરો 21 ને. 3 છતાં 3 ભાગ પાડતા કેટલા મળ્યા? 7 અને 7 એકાને 7. 7 એકાને 7 એટલા માટે કર્યું કેમ કે 7 એ અવિભાજ્ય સંખ્યા છે. 1 થી 10 ની 4 અવિભાજ્ય સંખ્યામાં 7 નો સમાવેશ છે કે નથી? એટલે 7 કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. એટલે ડાયરેક્ટ એને મૂકી શકાય. જેમ 3 અવિભાજ્ય છે, 2 અવિભાજ્ય છે, એમ 7 પણ અવિભાજ્ય છે. બરાબર? ત્યાર પછી 27 ના અવિભાજ્ય અવયવ કયા કયા મળ્યા? 3 × 3 × 3 અને 63 ના અવિભાજ્ય અવયવ કયા કયા મળ્યા? 3 × 3 × 7. રેડી? હવે 27 અને 63 ના સામાન્ય અવિભાજ્ય અવયવ મળ્યા પછી અવિભાજ્ય સામાન્ય અવિભાજ્ય અવયવ મેળવવા તો બહુ સહેલા છે. કેમ કે ખાલી આપણે આવું મીંડું કરવાનું હોય. સોરી, એક જ સંખ્યા છે. કેમ કે 3 અને 3 બીજા 3 આ સંખ્યા આ સંખ્યા છે બેમાં નથી. એટલે આમાં 3 છે, આમાં 3 છે, આમાં 3 છે, આમાં 3 છે. એટલે કઈ કઈ સંખ્યા મળી? 3 × 3. તેથી 27 અને 63 ના 63 નો ગુસાઅ 3 × 3 એટલે કે 9 છે. 6 નો થાય જે કોઈ જવાબ આપ્યો હોય.
સરવાળો નથી કરવાનો, આપણે ગુસ્સામાં કોઈ પણ જગ્યાએ સરવાળો ન કરવાનો આવે, ગુણાકાર કરવાનો આવે. સમજાય? આવડશે?